મહીસાગર જિલ્લાના સંતરામપુરના ઉખરેલી સહિત આજુબાજુના ગામડાઓમાં રહેતા ખેડૂતો દ્વારા કડાણા ડેમમાંથી દાહોદમાં પાણી પહોંચાડવામાં આવતી યોજનાઓનો ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. કડાણા જળાશય આધારિત રૂપિયા 1200 કરોડના ખર્ચે દાહોદમાં પાણી પહોંચાડવા માટે જમીનો ખોદી પાઇપલાઇનો નાખવામાં આવી છે, જેથી ખેતીની જમીનોને મોટું નુકસાન થતાં ખેડૂતોમાં રોષ ફેલાયો છે અને આ યોજનાને આગળ વધવા દઈશું નહીં અને જરૂર પડીએ આત્મવિલંબન પણ કરીશું તેમ સ્થાનિક લોકોએ ચીમકી ઉચ્ચારી છે, જેને લઈ મહીસાગર જિલ્લા તંત્ર દોડતું થઈ ગયું છે. અત્યારે હાલ કડાણા દાહોદ પાઇપલાઇન થઈ રહી છે અને જ્યાંથી બી એ પસાર થાય છે અને જે તળાવ નક્કી કરવામાં આવ્યા છે બધા ભરવામાં આવશે. જે 2 કિલોમીટર અંદર કદાચ કોઈ તળાવ કોકની રજૂઆત આવે તો ચકાસીને કરી શકાય એમ કરવામાં આવશે અને જે આ ગામ લોકોની રજૂઆત છે એની બીજી યોજના તૈયાર કરવામાં આવશે અને જોવામાં આવશે, ફિઝિબલ હશે, સરકારશ્રીમાં દરખાસ્ત કરવામાં આવશે અને એ લોકોને બી લાભ આપવાની આગળ સમયમાં કાર્યવાહી કરવામાં આવશે. અમારું સોલ્યુશન એ જ છે કે અત્યારે જે પાઇપલાઇન જાય છે એમના જે જે વિસ્તાર છે એમને નવી યોજના કઈ રીતે થઈ શકે અને શું એનામાંથી જો શક્ય છે કે કેવી એ શક્યતાઓ શોધીને એમને સોલ્યુશન કરવામાં આવશે. અધિકારીઓ અમને ગોળ ગોળ ફેરવે છે અને જોઈશું વિચારીશું, આ શબ્દ એ વાપરે છે એટલે અમે આ પાઇપલાઇન જે અમારા નજીકથી 8 કિલોમીટરથી પાણી દાહોદ જિલ્લાને આપે છે, અમે અહીંયા પાણી વગર વલખા મારીએ છીએ એટલે આગળની લાઈન અમે ચાલવા દેવાના નથી અને એ લોકોને સ્થળ ઉપર મોકલ્યા છે કે તમે સ્થળ ઉપર જઈને ચકાસણી કરો અને ચકાસણી કર્યા પછી તમે અમને કહો કે અહીંયા પબ્લિકને શું તકલીફ છે. એટલે અમે આગળની કાર્યવાહી અને જેલભરો આંદોલન કરવું હશે તો કરવા માટે અમે તૈયાર છીએ.